સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું લોનાવાલાના ફેમસ ક્રિસ્પી મકાઈના ભજીયા. જો તમે ક્યારેય લોનાવાલાના ક્રિસ્પી ભજીયા ન ખાધા હોય તો તમે એકવાર ટ્રાય કરજો. બહુ ક્રિસ્પી એવા ટેસ્ટી ગ્રીન ચટણી કે ટમાટો કેચઅપ સાથે કે પછી ચા સાથે ગરમા ગરમ સર્વ કરી શકો છો. તો ખાસ કરી આ સિઝનમાં મકાઈ બહુ જ મળે તો તમે આ ભજીયાની રેસિપી જરૂરથી ટ્રાય કરજો. અને હા, જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં 2 કુંબળી એવી મકાઈ લીધી છે. મકાઈના દાણાને આપણે બાફવાના નથી, કાચા જ લેવાના છે. અને મોસ્ટલી આપણે જે મકાઈના ભજીયા બનાવીએ ત્યારે મકાઈને ખમણીને વાપરતા હોય છે, પણ જે આ ભજીયા છે એમાં તમારે એને ખમણીને નથી લેવાનું. આ રીતે નાઈફના મદદથી તમારે થોડા થોડા આ રીતે એને કટ કરી લેવાના. એ જ રીતે મેં બીજી મકાઈને પણ આ રીતે લઈ અને એને પણ મેં આ રીતે કટ કરી લીધી. કુંબળા દાણા હોય એ વધારે સારું, તો સારા એવા તમારા ભજીયા બનશે. હવે 3 થી 4 લીલા મરચાં લઈ મેં મોળા લીધા છે, એને આપણે આ રીતે ઝીણા ઝીણા ચોપ કરી લઈશું. સાથે અડધો કપ જેટલા લીલા ધાણા એને પણ ઝીણા ચોપ કરી અને લઈ લઈશું. આ રીતે બાઉલમાં આ રીતે કટ કરેલી મકાઈ, લીલા ધાણા, લીલા મરચાં ઉમેરી દઈશું. હવે તીખાશ માટે આદુ મરચાંની પેસ્ટ, તો અહીંયા તીખા લીલા મરચાં અને આદુની પેસ્ટ આ રીતે કરીને મેં ઉમેરી દીધી. સાથે અડધી ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, કલર સારો એવો આવશે. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, બહુ ચટપટો એવો ટેસ્ટ આવશે. 1/2 ટીસ્પૂન મીઠું કે પછી સ્વાદ પ્રમાણે. અડધો કપ ચણાનો લોટ અને અડધો કપ ચોખાનો લોટ કે સફેદ જે મકાઈનો લોટ કોર્નફ્લોર આવે એ ગમે તે તમારે એક લેવાનો. આ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે 3 થી 4 ટેબલસ્પૂન જેટલું પાણી આ રીતે થોડું થોડું કરી છાંટી અને બાઇન્ડિંગ આવે એવું આપણે બેટર રેડી કરીશું. તો બેટર કઠણ જ રહેવું જોઈએ, એકદમ ઢીલું નહીં. મકાઈના દાણા કોટ થાય એટલું જ પાણી તમારે ઉમેરવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો. હવે મકાઈના દાણા એકદમ પરફેક્ટ એવા કોટ થઈ અને રેડી થઈ ગયા. હવે તેલ ગરમ કરવા મેં મૂકી દીધું છે. તેલ એકવાર ગરમ થઈ જાય એટલે આપણે મીડિયમ ફ્લેમ પર આ ભજીયાને આપણે ફ્રાય કરીશું. આ રીતે હાથમાં થોડું થોડું મિશ્રણ લેતું જવાનું, તો બાઇન્ડિંગ આવે એ રીતે આપણે બેટર બન્યું હશે એટલે તમે આ રીતે ઇઝીલી થોડું તમારે હાથેથી એને મિક્સ કરી અને પછી આ રીતે ગરમ તેલમાં નાખવાનું. તો આ રીતે જેટલા ભજીયા આવે એટલા તમારે ઉમેરી દેવાના. મીડિયમ ફ્લેમ પર આપણે એક સાઈડથી 2 મિનિટ જેવું ફ્રાય કરીશું અને પછી ફેરવી પાછું આપણે એને 2 મિનિટ જેવું ફ્રાય કરીશું. લગભગ 4 મિનિટ જેવું ક્રિસ્પી એવા ભજીયા થતાં લાગશે. 4 મિનિટ પછી ભજીયા આપણા તૈયાર છે. બહુ ક્રિસ્પી એવા, ટેસ્ટી એવા. એ જ રીતે આપણે બીજા બધા ભજીયાને પણ આ રીતે ફ્રાય કરી લઈશું. તો ભજીયા તો તમે બહુ જ ખાધા હશે, પણ મકાઈના આવા ભજીયા તમે ક્યારેક જ ખાધા હશે. બહુ ક્રિસ્પી, ટેસ્ટી એવા. લીલી ચટણી, ટમાટો કેચઅપ કે પછી ચા સાથે પણ તમે ગરમા ગરમ એને સર્વ કરી શકો છો. અને જે આ મકાઈના ભજીયા છે ખાસ કરીને આ સિઝનમાં તમને ખાવાની બહુ જ મજા આવશે. જો ક્યારેય તમે આવા ક્રિસ્પી નવા મકાઈના ભજીયા લોનાવાલા સ્ટાઇલ ટ્રાય ન કર્યા હોય તો રેસીપી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને લોનાવાલા સ્ટાઇલ મકાઈના ભજીયાની રેસીપી કેવી લાગી. તો તમને આ ક્રિસ્પી મકાઈના ભજીયાની રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.